દાળ ચોખા પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર રેસ્ટોરન્ટથી પણ ટેસ્ટી એવા ઉત્તપમ બનાવીએ અને સાથે લાલ મરચાંની ચટાકેદાર ચટણી એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સાથે બનાવીએ જે ઉત્તપમનો ટેસ્ટ બમણો કરી દે છે. અને જ્યારે ઉત્તપમ ઘરમાં બનતા હશે ત્યારે સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ જેવી સુગંધ ઘરમાં ફેલાઈ જશે. ખૂબ જ ટેસ્ટી અને અંદરથી સોફ્ટ બહારથી ક્રિસ્પી એવા ઉત્તપમ કેવી રીતે બનાવવા ચાલો જોઈએ. ઉત્તપમનો લોટ બનાવવા માટે અહીં પરિમલ ખીચડીના ચોખા લીધા છે. સાદી ખીચડીના ચોખા પણ લઈ શકાય. 4 વાટકી ખીચડીના ચોખા અને 1 વાટકી અડદની દાળ જેને મિક્સ કરી લઈએ. મેં દાળ અને ચોખાને પહેલેથી ધોઈ લીધા છે અને ધોઈને સુકાવી લીધા છે. અને મેં ઘરે જ ઢોકળા જેવો કરકરો લોટ દળી લીધો છે. બહાર પણ દળાવી શકાય અથવા તો મિક્સચર જારમાં દળી અને એકવાર ચાળી લઈશું તો પણ લોટ તૈયાર થઈ જશે. તો અહીં આ રીતે કરકરો લોટ તૈયાર કર્યો છે. આ લોટને આરામથી 1-2 મહિના સુધી બહાર અને ફ્રીજમાં રાખીએ તો લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય છે. હવે 1 કપ લોટ લઈએ, એમાં 1/4 કપ એટલે કે પા ભાગનો દહીં ઉમેરીએ. એટલે 1/4 કપ અહીં દહીં ઉમેરશો અથવા છાશ ઉમેરી શકાય. લોટને આથો આપવા માટે સારી રીતે મિક્સ કરવો પડશે, નહીં તો ગઠ્ઠા રહી જશે. એટલે આપણે થોડું હલાવતા જશું અને થોડું પાણી એડ કરતા જશું. બધું પાણી એકસાથે એડ નહીં કરીએ, નહીં તો ગઠ્ઠા જામી જશે. વિસ્કરની મદદથી ચલાવશું તો ગઠ્ઠા રહેવાની શક્યતા નહીં રહે. મેં અહીં ટોટલ 1 કપ માટે 1/4 કપ દહીં અને 3 વખત 1/4 કપ પાણી એડ કર્યું છે. ટોટલ 1 કપ લોટ માટે 1 કપ આપણે લિક્વિડ એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લઈએ અને બેટર તૈયાર છે. બેટરને અહીં ઘટ રાખશું, વધારે પડતું પતલું કરશું નહીં. સારી રીતે મિક્સ થઈ જાય પછી 2-3 મિનિટ સુધી આપણે એને ફેટી લઈએ, જેથી અંદર એરેશનની પ્રોસેસ થશે, એનાથી આથો સારો આવશે. 2-3 મિનિટ સુધી ફેટ્યા પછી હવે સાઈડમાંથી બધું જ બેટર કિનારીમાંથી લઈ લઈએ અને આથો આપવા માટે કોઈ હુંફાળી જગ્યા ઉપર 8થી 10 કલાક માટે રહેવા દઈએ. 8થી 10 કલાક પછી જોઈએ તો સરસ આથો આવી ગયો છે. એકવાર બેટરને મિક્સ કરી લઈએ. તમે આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો? કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે સ્વાદ પ્રમાણે મીઠું, 2થી 3 લીલા મરચાં જેને બારીક સમારી લીધા છે. સ્વાદ પ્રમાણે ઝીણી સમારેલી ડુંગળી, અહીં 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીનું પ્રમાણ થોડુંક વધારે રાખ્યું છે કેમ કે ડુંગળીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે વધારે ઓછી કરી શકાય. કોથમીર એડ કરીએ, જરૂર મુજબ પાણી એડ કરીએ અને સારી રીતે મિક્સ કરી લઈએ તો આપણું બેટર તૈયાર છે. બેટરને સારી રીતે ફેલાવી શકીએ એટલું પતલું રાખવું. આથો તૈયાર હોય તો આ પ્રક્રિયામાં ફક્ત 5 જ મિનિટ લાગે છે અને 5 જ મિનિટમાં આપણે ઉત્તપમ માટે બેટર રેડી કરી શકશું. મેં અહીં ઉત્તપમની લોઢી યુઝ કરી છે. લોઢીમાં આપણે તેલ સ્પ્રેડ કરી દઈશું. સાદી લોઢીમાં પણ ઉત્તપમ બનાવી શકાય. ઉત્તપમના બેટરને સ્પ્રેડ કરી લઈએ અને તેલ લગાવી 2થી 3 વાર ફેરવી અને ક્રિસ્પી થાય બહારનું પડ ત્યાં સુધી આપણે એને શેકી લઈએ. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ખૂબ જ ટેસ્ટી ઉત્તપમ બનીને તૈયાર થાય છે. ઉત્તપમ સાથે ટેસ્ટી લાગે એવી લાલ મરચાંની ચટણી બનાવવા માટે અહીં 2 સૂકા લાલ મરચાં લીધા છે અને 4 નંગ કાશ્મીરી લાલ મરચાં લીધા છે, જેને ગરમ પાણીમાં પલાળી લઈએ 10થી 15 મિનિટ. મિક્સર જારમાં ટ્રાન્સફર કરી એમાં 1 નાની વાટકી જેટલી બેસનની પાપડી ઉમેરી. પાપડીથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. સ્વાદ મુજબ મીઠું, 1 નાની ચમચી જીરું, અડધીથી પોણી ચમચી સંચર પાવડર, 10થી 12 કળી લસણ એડ કરી અને જરૂર મુજબ પાણી એડ કરી એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ તો આપણી ચટણી તૈયાર છે. આ ચટણી સાથે ઉત્તપમ ટ્રાય કરશો એટલે બહારના ઉત્તપમ ભૂલી જ જશો.